हाल राज्यमां हीटवेव जोवा मळी रही छे त्यारे उनाळानी शरूआतमां ज काळजाळ गरमीथी बचवा लोको अनेक नुस्खा करता जोवा मळे छे। तो आवी काळजाळ गरमीमां रोगचाळो पण फैलायो छे, जेमां खास करीने वात करवामां आवे तो ताव, झाडा, उल्टी, सर्दी जेवा केसोमां सतत वधारो जोवा मळ्यो छे। ત્યારે જુઓ રાજકોટમાં કાળઝાળ ગરમીમાં શું છે લોકોની હાલત। રાજકોટની અંદર જે રોગચાળો ફાટી નીકળ્યો છે, માનો કે શરદી છે, તાવ છે, ઉધરસ છે, ઝાડા ઉલટીના, તો રાજકોટની અંદર સિવિલની હોસ્પિટલની અંદર અત્યારે ઘણા બધા કેસ એવા આવી રહ્યા છે, જે કેસબારી છે ત્યાં પણ ટ્રાફિક જોવા મળી છે। આપણી સાથે એક દર્દી, તેમની સાથે વાત કરું। સર, અત્યારે તમારું નામ શું? જગદીશ પરમાર। હા, એવી રોગચાળી બીમારી ઘણા બધા છે અને આવી સિવિલ જેવી હોસ્પિટલમાં સુવિધા છે તો નાના માણસોને ઘણી રાહત મળે અને અહીં આવીને દવા લે, આ તે એવું બધું ઘણી સુવિધાના હિસાબે સારું, અને ઘણું એવી બીમારી અત્યારે છે। સારવાર સારામાં સારી, અમે હું તો મારા ઘરનાને લઈને આવ્યો છું, પ્રેગ્નન્ટ છે એટલે બાળક ફેલ છે અમારે, એના માટે લઈને આવ્યો હોઉં, પણ બીજી બધીને અહીંયા લોકોને ઘણી સુવિધા મળે છે। જોઈ રહ્યા છો કે દર્દીઓ છે તેઓ કહી રહ્યા છે કે સિવિલ હોસ્પિટલની અંદર જે અત્યારે ઝાડા ઉલટીના જે કેસ વધી રહ્યા છે તે ડૉક્ટર દ્વારા સારું કામ કરવાનું છે અને તાત્કાલિક જે ડૉક્ટર છે તેમની દ્વારા અત્યારે પણ એક્શન પણ લેવા છે। હજી આપણી સાથે એક દર્દી છે, તેમની સાથે વાત કરશું। એના માટે અહીંયા સરકારે બહુ મસ્ત સુવિધા આપી છે, ખાસ કરીને નરેન્દ્ર મોદી એટલી સુવિધા આપી છે ને કે એવી ક્યાંય સુવિધા મળે જ નહીં। એ આવ્યા પછી કોઈ પણ તાવ, શરદી, ઉધરસ અત્યારે એટલા વાર્યા છે, આ સિવિલમાં એટલી સુવિધા મસ્ત છે કે કોઈ જગ્યાએ નથી, અને નરેન્દ્ર મોદીની ખૂબ સરસ આભાર। અમે સવારે આવ્યા 9 વાગે, અત્યારે લાઇનમાં ઊભા છે અને થોડી વાર પછી વારો આવી જશે। ટ્રાફિક ફૂલ છે, હા, અત્યારે શરદી ઉધરસ તાવના તો ફૂલ વાર્યા છે અને ફૂલ વધારે કેસ છે। જોઈ રહ્યા છો રાજકોટની અંદર જે શરદી, તાવ, ઉધરસના, ઝાડા, ઉલટીના વારા વધી રહ્યા છે, ત્યારે સિવિલ હોસ્પિટલની અંદર જે ડૉક્ટર છે તેની સારી કામગીરી દર્દી દ્વારા કહેવામાં આવે છે। અત્યારે ગરમીના કારણે બહુ ખાવાનું બી, ફૂડ પોઈઝનિંગ બી બહુ થતું હોય છે, એટલે ઘણા બધા પેશન્ટ આવે છે જેને ઝાડા, ઉલટી, પેટમાં દુખે, ઇન્ફેક્શનવાળા ઝાડા થઈ જાય છે, એવું બધું, એટલે ગરમીના કારણે બહારનું ખાવાનું બી વધી ગયું હોય અને ગરમીના કારણે ખાવાનું બગડે બી જલ્દી એની વજહથી, અને ઠંડુ પાણી પીવાથી, બધું ઠંડુ ઠંડી વસ્તુ હોય એટલે શરદી, ઉધરસ, તાવના બી ઘણા કેસ આવે છે હમણાં, છેલ્લા 15-20 દિવસથી વધારે છે, બાકી એટલો પહેલાં નહોતો, હમણાં ઝાડા ઉલટીના બી બહુ પેશન્ટ છે, હર એક બીજું પેશન્ટને ઝાડા ઉલટીની તકલીફ હોય છે। 100 જેટલા તો આવતા હશે, હા, ના, રોગચાળો તો નથી પણ બહારનું ખાવાનું વધી ગયું હોય, બહારનું ખાવાનું બગડી જતા, ગરમીમાં વારે ખાવાનું રહે તો બી બગડી જાય જલ્દી, એની હિસાબે જ વધ્યું છે, અને ગરમીના કારણે ઠંડુ પાણી પીવાથી, પછી તડકામાં જવાથી માથું દુખવાની, એવી બધી બી તકલીફ રહેતી હોય છે। નોર્મલ રૂટીનમાં જ તમારે નાની નાની વસ્તુની ધ્યાન રાખવાની, ગરમીમાં જાઓ તો એવું સન પ્રોટેક્શન ને એવું યુઝ કરવાનું, બહારનું ખાવાનું એકદમ મેઇન ઓછું કરી દેવાનું, બહુ ટાઈમથી બહાર ખાવાનું પડ્યું હોય ફ્રિજની બહાર તો બી બહુ યુઝ નહીં કરવાનું, અને બસ ઠંડુ પાણીને એવું અવોઈડ કરવાનું, એના કરતાં નોર્મલ ટેમ્પરેચર પર, રૂમ ટેમ્પરેચર પર વોટર હોય કે એવી રીતે કોલ્ડ ડ્રિંક ને એવું બધું બી લિમિટમાં રાખવાનું। હા, એટલે મારું નામ ગેડિયા ચિરાગ છે, હું અત્યારમાં ઇન્ટર્ન ડૉક્ટર એટલે રાજકોટમાં સિવિલમાં પોસ્ટેડ છું। હા, હું આજે તમામ લોકોને એ જણાવવા માગું છું કે અત્યારમાં સમય થોડો ગરમીનો છે, રાજકોટમાં સતત લૂ પણ વધી રહી છે, તો અત્યારમાં આવી ગરમીની અંદર લોકો તથા બાળકોને, નાના બાળકોને ખાસ, કે શરીરની અંદર પાણીનું પ્રમાણ થોડું ઘટી જાય, પ્લસ ખાવામાં પણ થોડું અત્યારમાં ધ્યાન રહેતું ન હોય, ઠંડુ પાણી પીતા હોય, બહારનું થોડું ખવાઈ જતું હોય, એનું આપણે પાચન પણ થઈ શકતું ન હોય,
તો એટલા માટે થોડું ઝાડા, જેને આપણે અંગ્રેજીમાં ડાયરિયા કહીએ ને આપણે આમ એટલે ગુજરાતીમાં એને ઝાડા કહીએ છીએ, તો ઝાડાનું માઇલ્ડ એટલે નોર્મલ પ્રમાણ પણ અત્યારમાં ઘણું આપણે જોવામાં મળે છે કેસ. તો એના માટે હું એક આપણે ઘરગથ્થુ સરળ ઉપાય હું આપું છું કે આપણે ORS કે જે આપણે ORS નોર્મલ ઝાડા હોય છે ત્યારે લોકો જો બાળકો હોય તો થોડુંક એવું એમાં જે આપણે લખેલું છે જે આપણે ORSનો પેકેટ હોય છે એની અંદર કે એના આધારે એટલો ડોઝ એમાં નાખીને પી શકે, અને જ્યારે મોટા લોકો હોય તો એ આખા દિવસમાં જેટલું પી શકે એટલું સારું. તો એટલે ORS પી, અને ORSના પણ ઘણા આપણા શરીરની અંદર આપણે ડિહાઈડ્રેટ ન થઈએ એના પણ એટલે આમ એટલે ફાયદા છે. સાથે સાથે આપણું ઇલેક્ટ્રોલાઇટ આપણા શરીરની અંદર જે બધા ઇલેક્ટ્રોલાઇટ હોય છે તો એનું પ્રમાણ પણ એટલે જળવાતું રહે છે, પ્લસ આપણા ઝાડાનું અત્યારમાં જે આમ એટલે પ્રમાણ છે એમાં પણ એના ઘરગથ્થુ સરળ આપણે ઉપાય છે. તો પણ સતત વધતા રહેતા હોય ઝાડા બાળકોની અંદર એને કંટ્રોલમાં ન આવતો હોય તો ORS આપણે આપ્યા પછી કદાચ મટે નહીં તો તરત સરકારી આપણું દવાખાનું અથવા આજુબાજુમાં જે સેવા કેન્દ્ર છે મેડિકલ હેલ્થ તો ત્યાં આપણે બતાવવાનું. એવું નહીં કે ORS ઉપર થઈ જ જાય, ક્યારેક ઝેરી ઝાડા પણ હોઈ શકે કે ORSથી ન મટે તો પછી આપણે એના માટે ડૉક્ટરને આપણે બતાવવું જોઈએ. થેન્ક યુ. કેમેરામેન વિપુલ કાવડ સાથે રાજુ કુમાર, BS9 TV ન્યૂઝ, રાજકોટ.